નમસ્કાર, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે। રેડી થઈ ગયા છે, મંદિર પર પૂજા પણ કરી લીધી, મોટા મંદિર પણ જઈને આવ્યા। હવે ચા નાસ્તો કરવા આવે છીએ, ચા ને દૂધ ને તાજી રોટલી। કારખાને અત્યારે ગઈ છે લાઈટ, બધા ટાઈમ પાસ કરે છે, લાઈટ નથી તે આયા છે 9:15 વાગે। મિત્ર બધા ચા પીવા બેઠા છે। આજે અમારે એક નાનો બટુક મિત્ર નથી આવ્યો, પાણીનો ઉલારા ચોળા છે, પાણીનો ઉલારો ચોળા આવ્યો છે। ડ્રમ જૂનું છે, રિપેરિંગ થાય છે અત્યારે, ગાડા પર આ વાઘેલા ક્યાંય જતો રહેશે છેલ્લા અડધા કલાકથી। માલ ઉતરવા છે, વ્હીલો અને બધું। આ વ્હીલનો તો બધું ડૂબાઈ ગયું છે, સ્ટડ કાઢી રહ્યા છે વ્હીલમાં, બુશમાંથી બુશ જુદો કરવાનો છે। તો ઓલી બાજુ વ્હીલ ચડી ગયું છે મશીન ઉપર। ઉપર પછી ગણ માઈ કાઢશે બહાર। દાદાજી ગીરમાં પંપાડ કરે છે। દિલીપભાઈ પહેલવાન ગણ મારેલા નહીં ભાઈ નહીં, પહેલવાન તૈયાર થાય છે અત્યારે। હા હા, ઊંબો વિસુડો। નીકળવાની તૈયારી છે। દાદાનો નંબર આવતા આવતા નીકળી જાય। આવ્યા દાદા, દબંગ દાદાનો નંબર આવ્યો। દાદા દબંગ વ્હીલ લાવે છે, વ્હીલ લાવે, વ્હીલ પાડી દે દબંગ। દબંગ દાદાએ વ્હીલ લઈ નાખ્યું, દબંગ દાદાએ તોડી નાખ્યું હતું, ફરથી વ્હીલ સેટ કર્યું। નીલાભાઈ નવા નગરવાળા આવે છે, માસ્ટર બ્લાસ્ટર। હા, ગણ મારતો 1 કલાક થયો, હજુ નહીં કરતું નથી। જોરદાર કૂદા ગણ નીકળવાની લગભગ તૈયારી જ છે। વારે ઘડીએ લેવલ કરવું પડે છે ભાઈ, હવે પાક પકડી ગયું। હા, જોરદાર મારે, જોરદાર ખેંચીને મારે, નીકળી જશે હવે। અમારે કૃષ્ણાના પપ્પા આવ્યા, કૃષ્ણાના પપ્પા હિરલવાના ઘરવાળા, હિરલવાના ઘરવાળા ગયા, નીકળી જાઓ જોરદાર, કસમથી નીકળી જાય। કૃષ્ણના પપ્પા કાઢ નાખશે। દાદા ખોતરો છે, અંદર ખાડો કરે છે, બુસા નીકળ્યું, નીચે નીકળે છે, એ નીકળી ગયું, નીકળ્યું, પોણી નીકળી ગયું, એ નીકળી છે જોરદાર। કૃષ્ણના પપ્પાએ કાઢી નાખ્યું છે ભાઈ। નવો બોડી ઘર આવ્યો છે 2:15 વાગે, એને થોડો મોકો આલ્યો, પોટલા કૂટવાનું, નીકળી ગયો। વ્હીલ બોર થઈ રહ્યું છે આ બાજુ, એનો બુશ અહીંયા બને છે। કોથી પાછું નામેડ આવ્યો હે? નવાનગર દિલીપભાઈ ડ્રમના ગાળા ભરે છે।
રાકેશ એનાનેલ પંપ ઓઇલ પંપ સેટ કરે છે ભાઈ. હા કમ્પ્લીટ. ઝોનમાં આવ્યા હોય ને જમવા ના મળ્યું ને એવી રીતે બેઠા. વાઘેલા સમય ગયો છે. શરમાતા પાણી પીઓ છો. શું કરવું છે? હે શું કરવું છે? તો જવું છે ચા લેવા. ગોવિંદા વાઘેલા ચા લઈને આવી ગયો છે ભાઈ. વાઘેલાથી સાયલો છે ને એ આવેલો જ છે ને પણ તા આપણને હું જ ભેગો થવાનો જ છું. આવી ગયા બધા વાલેડાઓ આવી ગયા. કિસાન કોરીના વ્હીલમાં બૂસ્ટ ફિટ કરવાનો છે. 6:03 મિનિટ થઈ છે. આ બાજુ શટલ પડે છે. દાદાજી મેદાનમાં આવી ગયા છે. મારા સૌથી પહેલા રાકેશ તૈયાર થઈને આવી ગયો છે ઘેર જવા માટે. બીજા નંબરમાં આ ભાઈ છે. હા ભાઈ હા પોણીના ઉલારા કરીને આવ્યો છે. અત્યારે બધા કારીગરો નીકળી ગયા છે ઘરે. હવે અમે બે જ છીએ. રામબી કારખાનેથી આવી ગયા છે ઘરે. આજના દિવસનો વિડીયો એ જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગુડ બાય.